માવો બનાવવા માટે આપણે ભેંસનું દહીં અને તાજું અને ચોખ્ખું દૂધ લાવ્યા છે તો તમે જોઈ શકો છો. હવે આપણે માવો બનાવવા માટે તવી લઈ લઈશું. માવો બનાવવા માટે આપણે દૂધ એડ કરીને માવો બનાવી લઈશું. દૂધને આપણે સખત હલાવતું જ રહેવાનું કે જેથી દૂધ નીચે ચોંટી ન જાય અને દૂધની ઘટ થાય ત્યાં આપણે ઘૂઘરા બનાવવા માટે લોટ બાંધી લઈશું. ગામડાનું શુદ્ધ અને સારું વાતાવરણ હોવાથી ઓક્સિજન સારું હોય તો આપણે ચૂલે ગમે તે રસોઈ બનાવો તેનો ટેસ્ટ પણ સારો આવે છે. મેં અત્યારે 4 લીટર દૂધ લીધું છે તો 4 લીટરમાંથી ધીમા ગેસે આપણે માવો બનાવી લઈએ એટલે 4 લીટરમાંથી 700-800 ગ્રામ જેટલો માવો બનશે. માવો ઘટ થઈ ગયો છે તો હવે તમે જોઈ શકો છો 15 થી 20 મિનિટ સુધી જ રાખવો જોઈશે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું તો તમે જોઈ શકો છો હજુ કેટલો સરસ લચકા પડતો માવો બની ગયો છે. હવે આપણે ઘૂઘરાની પૂરી બનાવી લઈશું. ઘૂઘરાનો માવો બનાવવા માટે આપણે 300 ગ્રામ ઘી ગરમ કરવા મૂકી દીધું છે તો હવે આપણે એમાં 500 ગ્રામ રવો એડ કરી દઈશું. ખાસ રવો શેકવામાં એ ધ્યાન રાખવાનું કે ઘી છૂટું પડે એટલે ગેસ આપણે મીડિયમ કરી દેવાનો જેથી રવો લાલ ન થઈ જાય. હવે આપણે મીડિયમ ગેસે રવાને શેકી લઈશું. ફૂલ ગેસ નહીં રાખવાનો કે રવાનો કલર ચેન્જ થઈ જાય, ગોલ્ડન કલર ન થવા દેવાનો. ફૂલ ગેસ હોય તો દાજી જાય, લાલ થઈ જાય. આ રીતે આમ સખત હલાવ્યા કરવાનું. રવો શેકાઈ ગયો છે તો તમે જોઈ શકો છો આ રીતે આમ ઘી છૂટું પડી જાય એટલે રવો શેકાઈ ગયો. રવો શેકાઈ ગયો છે તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આ 1 ચમચી એલચી પાવડર નાખવાથી સ્વાદ સારો આવે. 100 ગ્રામ કાજુ અને 100 ગ્રામ બદામ બંને એડ કરી દઈશું. અધકચરું ખાંડીને લીધું છે. $700 થી 800 ગ્રામ માવો હોય અને 500 રવો તો 1 કિલો પૂરું ખાંડ એડ કરી દેવાની જેથી વધારે ગળું ન થાય, મીડિયમ રહે એ પ્રમાણે આપણે એડ કરી દેવાનું. પછી તમે ગળું ઓછું ખાવું હોય તો ઓછી નાખી શકો. ઘૂઘરા બનાવવા માટે તો હવે આપણે પૂરી બનાવી લઈશું. માવો બની ગયો છે તમે જોઈ શકો છો. તો માવો ઠરે પછી જ આપણે એમાં ટોપરું એડ કરવાનું એટલે આ રીતે આમ લચકા પડતો માવો બની જાય. ઘૂઘરામાં આપણે ભરવી એટલે છૂટો ન પડે એ રીતે માવો બનાવવાનો તમે જોઈ શકો છો.
મેં અત્યારે 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે ઘૂઘરાની પૂરી બનાવવા માટે. તો તેમાં આપણે બુરું ખાંડ 4 ચમચી ઉમેરી દઈશું. પૂરી મોળી ન લાગે, ઘૂઘરાનો માવો તો મીઠો હોય એટલા માટે આપણે 4 ચમચી ખાંડ એડ કરી દઈશું. હવે 4 થી 5 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું મોણ માટે. ઘીની જગ્યાએ પણ તમે તેલ યુઝ કરી શકો છો. મેં અત્યારે ઘી એડ કર્યું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ગરમ પાણીથી નહીં લોટ બાંધવાથી પૂરી સરસ ક્રિસ્પી બને, એટલે ઘૂઘરાનો ટેસ્ટ સારો આવે. અને દૂધથી નહીં લોટ બાંધી શકાય. મેં અત્યારે પાણી નોર્મલ ગરમ કરેલું પાણી લીધું છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો. લોટ બંધાઈને રેડી છે, તમે જોઈ શકો છો. આ રીતે આમ લોટ બાંધી લેવાનો. રોટલીનો લોટ હોય એ કરતાં કડક અને ભાખરીનો લોટ હોય એ કરતાં નરમ એટલો લોટ રાખવાનો. એટલે આપણે લોટ બાંધ્યો છે એને આ રીતે લુવા બનાવીને હવે આપણે પૂરી વણી લઈશું. આ રીતે આમ પૂરી વણી લેવાની. આમાં કંઈ ગોળ વણવાની જરૂર નહીં. આપણે ઘૂઘરાની ડબ્બીમાં ઘૂઘરા બનાવવા છે એટલે આ રીતે આમ વણી લો. થોડીક લાંબી હોય એટલે સારું પડે. આ રીતે આમ વણી લેવાની. આ ઘૂઘરાની ડબ્બી છે એને આ રીતે આમ ઘી લગાવી દેવાનું, એટલે જેથી સોટી ન જાય. આપણે ઘૂઘરા ભરીને તૈયાર રેડી કરવી એટલે સોટી ન જાય. આ રીતે બધી ઘી લગાવી દેવાનું. પછી આ રીતે આમ પૂરી મૂકીને જો આ રીતે આમ માપની પૂરી બનાવવાની. હવે આ રીતે આમ પૂરી મૂકી હવે આમ માવો ભરી લેશું. 1 ચમચી જેટલો માવો એડ કરવાનો આ ડબ્બીમાં. પછી ડબ્બી મોટી હોય તો તમે ઝાઝું નાખી શકો. ને ઘૂઘરાને જો એવું લાગે કે ખુલ્લે છે તો અહીંયા આપણે કોરે પાણી લગાવી દેવાનું એટલે ખુલ્લે નહીં. તળતી વખતે જો ખુલ્લી જાય તો બધું તેલ ખરાબ થાય, એટલા માટે આપણે ખુલ્લે નહીં એ ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આમ દબાવી દેવાનું. હવે આ રીતે આમ ખોલવાનું ઘૂઘરાને ધીમે ધીમે. જો તમે જોઈ શકો છો કેટલા સરસ બને છે. આ રીતે આમ લઈ લેવાનું. જો હવે આપણે તેલ જોઈ લઈએ કે આવી ગયું છે એમ ચેક કરી લઈએ. થોડોક લોટ નાખી. જો તેલ આવી ગયું છે, લોટ નાખ્યો એટલે તરત ઉપર આવી ગયો. હવે આપણે ઘૂઘરા તળી લઈશું. ઘૂઘરા તળાઈને રેડી છે તો તમે જોઈ શકો છો ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ, મારી રસોઈ તમને ગમી હોય તો મારા વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.